નમસ્કાર. આજનો અર્થ વિસ્તાર: દયાને દાન એ બેમાં દયાદાન થકી ચડે, દયાને દાન એ બેમાં દયાદાન થકી ચડે, દાન દીધું લીધું ભૂલ્યા અને દયા સ્ત્રોત સદા વહે. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ દાન કરતા દયાને ચડિયાતી બતાવી છે. દાન આપ્યા પછી દાન દેનાર અને લેનાર બંને એને ભૂલી જાય છે, જ્યારે દયાનો સ્ત્રોત તો સદાય વહેતો જ રહે છે. દાનમાં ધનની લેવડ દેવડનો વ્યવહાર થાય છે. દાન આપનાર અને લેનાર વચ્ચે અમુક ચોક્કસ પ્રકારનો જ સંબંધ સ્થપાય છે. દાન આપનારમાં ક્યારેક પ્રતિષ્ઠા કે પ્રસિદ્ધિ મેળવવાની ઝંખના પ્રબળ હોય છે. તેથી દાન આપનારમાં ક્યારેક અહંભાવ પણ પ્રગટે છે, જ્યારે દાન લેનારને લઘુતાનો અનુભવ પણ થાય છે. પરંતુ દયાનો પ્રવાહ તો સતત વહેતો રહે છે. એક દયાળુ વ્યક્તિ પોતાની દયા ભાવના થકી અનેક લોકોના મનમાં દયાની જ્યોત જગાવી શકે છે. દયાળુ વ્યક્તિમાં પ્રતિષ્ઠા કે પ્રસિદ્ધિ મેળવવાની ઝંખના હોતી નથી. દયાને કોઈ પ્રમાણ કે મર્યાદા નડતા નથી. દાન શ્રીમંતો જ કરી શકે છે, જ્યારે દયાભાવ કોઈ પણ વ્યક્તિ દાખવી શકે છે. દયામાં જગતના દુઃખો દૂર કરવાની જે શક્તિ રહેલી છે, તે શક્તિ દાનમાં હોતી નથી. આથી જ કહેવાયું છે કે દયા ધર્મનું મૂળ છે. કવિ આ પંક્તિઓ દ્વારા દયાનો ગુણ કેળવવા અને વ્યવહારમાં તેનો અમલ કરવાની આપ સૌને ભલામણ કરે છે. આભાર. ધન્યવાદ.